શેતાન ઈસુની પરીક્ષા કરો. ઈસુના બાપ્તિસ્મા હોઈના તેને માગુન લે ગજ પવિત્ર આત્મા તેલા રાનમાં લીગે. ઈસુ તટો 40 દિવસ અને 40 રાત હતા. તે સમય તેની ઉપવાસ કરા અને શેતાન ઈસુ પાસેની પાપ કરવુંલા સાટી તેની પરીક્ષા કરી. પૂડો શેતાની ઈસુલા સાંગા, જો તું દેવના પોષા આહાસ તો એ દગડા સહલા ભાકર બનવી દે જેથી તું ખાઈ શકશ. પણ ઈસુની શેતાનલા સાંગા, દેવને વચનમાં ઈશા લીખેલા હા, જીતા રહુલા સાટી માનુષલા ફક્ત ભાકરની જરૂર નહીં આહા, પણ તેહાલા તે અખે ગોઠીશે જરૂર આહા, જી દેવ તેહાલા સાંગ. તાહા શેતાન ઈસુલા મંદિરને અખેશે કરતા ઉચ્ચ જગાવર લઈ ગયા. તેની તેલા સાંગા, જો તું દેવના પોષા આહાસ તો અઠુન ખાલો ઉડી પડ. કાકા લીખેલા હા, દેવ તુલા ઝેલકુલા સાટી તને દેવદૂત સહલા, આજ્ઞા દિલ કા તુને પાઈ સહલા, દગડ કણ ઠેસ નહીં લાગ. પણ ઈસુની તિશા નહીં કરા, જે શેતાનની તેલા કરુલા સાટી સાંગા હતા તેને જાગ. તેની સાંગા, દેવ દરેકલા સાંગ હો, તું પ્રભુ તુને દેવની પરીક્ષા નકો કર. માગુન શેતાનની તેલા દુનિયાના અખા રાજ દાખવાત. તેની તેલા દાખવા કા, તે કોડાક શક્તિશાળી હતા અને તે કોડાક પરિપૂર્ણ હતા. તેની ઈસુલા સાંગા, મા તુલા યે આખા દિન જો તું ગુડગે ટેકીને માની પૂજા કરશે. ઈસુને જવાબ દીધા, હે શેતાન, માને પાછું નીંગી ધાવ. દેવને વચનમાં તો લોકા સહલા હુકુમ દેહે, ફક્ત તુમને પ્રભુની આરાધના કરા, દેવને રૂપમાં ફક્ત તેલા જ માન દે. ઈસુને શેતાનને પરીક્ષા કરન હાર નહીં માની, તે સાટી શેતાન તેને પાછું નીંગી ગયા. તા દેવદૂત યની ઈસુની સેવા ચાકરી કરુલા લાગના.